પ્રકરણ 3 સંખ્યા સાથેની રમત સ્વાધ્યાય 3.2 પ્રશ્ન નંબર 7 પ્રશ્ન 7 એવું કહે છે કે અવિભાજ્ય સંખ્યાની 3 જોડી આપો કે જેનો તફાવત છે એ 2 હોય. હવે નોંધમાં એવું કીધું કે જે બે સંખ્યાઓ જે અવિભાજ્ય સંખ્યાઓ છે જેનો તફાવત 2 મળે તે સંખ્યાને અવિભાજક સંખ્યા કહેવામાં આવે છે. એટલે કદાચ આવું આપણે યાદ રાખવામાં કંઈ શીખ્યા નતા, પણ ખાસ આપણે ઉપયોગી માહિતી છે કે જે સંખ્યાઓ કે જે અવિભાજ્ય સંખ્યાઓ હોય અને એનો તફાવત 2 થતો હોય તો એ સંખ્યાને અવિભાજક સંખ્યા કહેવામાં આવે છે. કેવી સંખ્યા કહેવામાં આવે છે? હવે આપણે 2 એવી અવિભાજક સંખ્યા લેવાની છે કે જેનો તફાવત છે ને આપણને કેટલો મળવો જોઈએ? 2 મળવો જોઈએ. હે હા, પણ જોડી 3 કીધી છે પણ તફાવત કેટલો કીધો છે? 2. એટલે એવી 2 સંખ્યા આપણે લેવાની કે જેનો તફાવત એટલે કે બાદબાકી કેટલી મળવી જોઈએ? 2. પહેલી સંખ્યા લઈએ 3 અને 5. કઈ સંખ્યા? 3 માંથી 5 નથી કાઢવાના, 5 માંથી 3 ને બાદ કરવાના છે. કેટલા મળે? 2. મળ્યો તફાવત 2. બીજી સંખ્યા લઈએ 5 અને 7. 7 ઓછા 5 કેટલા મળશે? 2. ત્રીજી સંખ્યા લઈએ જે અવિભાજ્ય હોય અને જેનો તફાવત 2 મળતો હોય, 11 અને 13. 13 માંથી 11 ને બાદ કરો કેટલા મળશે? 2. એવી આગળની સંખ્યા આપણને 3 સંખ્યા કીધી હતી, જે 3 જોડી આપણને મળી ગઈ. આપણે વધારાની માહિતી ઉમેરીએ કે 17 અને 19. 19 માંથી 17 ને બાદ કરો કેટલા મળશે? 2. મળે કે ના મળે? હજે એવી એક સંખ્યા લઈએ જેમ કે નહીં, પાછી બંને સંખ્યા અવિભાજ્ય હોવી જોઈએ ને. તો 29 અને 31 છે બંને અવિભાજ્ય સંખ્યા. 31 માંથી 29 બાદ કરો કેટલા મળે? મળે કે ના મળે? તો આવી રીતે તો ઘણી બધી સંખ્યાઓ હશે અવિભાજ્ય સંખ્યાઓ જેનો તફાવત આપણને 2 મળતો છે. તો જે સંખ્યાનો તફાવત આપણને 2 મળે અને બંને અવિભાજ્ય સંખ્યાઓ હોય તો એને અવિભાજક સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. આપણને 3 જોડી શોધવાની કીધી હતી, આપણે 5 શોધી. સમજાય છે કે 3 માંથી 5 નો કાઢો, પણ 5 માંથી 3 કાઢો 2 વધે. અહીંયા 5 અને 7 અવિભાજ્ય સંખ્યાની જોડી છે, 7 માંથી 5 કાઢો 2 વધે. એવી જ રીતે 13 અને 11, 13 માંથી 11 ને બાદ કરો કેટલા મળે? તો આવી રીતે અવિભાજ્ય સંખ્યાની જોડીઓ જે છે જેનો તફાવત છે એ આપણે 2 મેળવીએ છીએ તો એને અવિભાજક સંખ્યા કહેવાય ને. જે આપણને પ્રશ્ન 7 માં પૂછ્યું એનો જવાબ કંઈક આવો મળશે. સમજાય છે? આવડશે બધાને?